हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोडाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। આપણે બનાવીશું 100 ગુણોથી ભરપૂર એવી આમળા ફુદીનાની ચટણી। તો ફ્રેન્ડ્સ, આ ચટણી સ્વાદની સાથે તમારી હેલ્થ માટે પણ ખૂબ જ ઉપયોગી છે। ખરતા વાળ અટકાવશે, સ્કિન તમારી લાઇટ કરશે અને શરીરમાં રહેલા અનેક રોગો સામે રક્ષણ આપશે। તો ચાલો બનાવીએ કોઈ પણ વધારાની ઝંઝટ વગર ફટાફટ તૈયાર થઈ જતી આમળા ફુદીનાની ચટણી। આમળા ફુદીનાની ચટણી બનાવવા માટે અહીંયા મેં 2 નંગ આમળા સારી રીતે ધોઈને લીધેલા છે। પહેલા તો આપણે આમળા સમારી લેશું। અત્યારે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં આમળા આવે છે અને આમળાનો ઉપયોગ આપણે ખૂબ જ સારી રીતે કરવો જોઈએ। થોડા દિવસ પહેલા જ મેં તમારી સાથે આમળાના મુરબ્બાની રેસીપી શેર કરેલી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। ફ્રેન્ડ્સ, આમળા આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે। વાળ ખરતા હોય, જેની સ્કિન ડલ થઈ ગઈ હોય કે શરીરમાં નાના મોટા દુખાવા રહેતા હોય, એના માટે આમળા એક વરદાન સમાન છે। તો આમળાનો આપણે રેગ્યુલર ઉપયોગ કરવો જોઈએ। આમળા સમારી લીધા છે, આ રીતે નાના પીસમાં સમારવાના, એટલે પીસવામાં સરળતા રહે। સમારેલા આમળા એક મિક્સર જારમાં લઈ લેશું। આમળાની સાથે જ ફ્રેશ સમારેલા ફુદીનાના પાન ઉમેરશું। આમળા અને ફુદીનાનું કોમ્બિનેશન બહુ સરસ લાગે છે અને ચટણી વધારે સ્વાદિષ્ટ તૈયાર થાય છે। ફુદીના કરતાં ડબલ કોથમરી લીધેલી છે, દાંડલી સહિત જ કોથમરી આપણે લેશું, જેથી ચટણી વધારે સ્વાદિષ્ટ થાય। ચટણીમાં હંમેશા દાંડલી સહિત જ કોથમરીનો ઉપયોગ કરવાનો। કોથમરી પણ રફલી સમારી અને મિક્સર જારમાં લઈ લેશું। એની સાથે જ એક ટુકડો આદુના મેં 4 ભાગ કરી લીધા છે અને 4 લીલા મરચાં લીધા છે। મરચાંનું પ્રમાણ તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। મરચાં પણ રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દેશું। સાથે ચટણીને થોડું બાઇન્ડિંગ આપવા મેં 2 ચમચી જેટલી દાળિયાની દાળ લીધેલી છે। દાળિયાની જગ્યાએ તમે સિંગદાણાનો ઉપયોગ કરી શકો છો। અડધા લીંબુનો રસ ઉમેરશું। અત્યારે ચટણીમાં ઉમેરેલી બધી જ વસ્તુ આપણે હેલ્ધી ઉમેરેલી છે, એટલે ભોજનનો સ્વાદ તો વધારશે જ, સાથે સાથે તમને હેલ્થ બેનિફિટ પણ ઘણા મળશે। સાથે 2 ચમચી જેટલો ગોળ ઉમેરશું। તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। અડધી ચમચી જીરું અને બધું જ એકદમ સારી રીતે પીસાઈ જાય એ માટે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું અને ચટણી પીસી લેશું। અહીંયા ચટણી પીસી અને તૈયાર છે ને તમે ચટણીનો કલર જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનો ગ્રીન કલર છે। પીસેલી ચટણી એક બાઉલમાં કાઢી લેશું। ચટણી પીસવામાં વધારે 2 ચમચી પાણીની જરૂર પડેલી। આ ચટણીમાં ઈચ્છો તો તમે લસણ પણ ઉમેરી શકો છો, પણ અત્યારે આપણે લસણ વગર જ આ ચટણી તૈયાર કરેલી છે। તો તૈયાર છે, માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતી આમળા ફુદીનાની સ્વાદિષ્ટ ચટણી। આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે મસ્ત મજાની તૈયાર થયેલી આમળા ફુદીનાની ચટણીની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।